જૈન ઊંધિયું. જય જિનેન્દ્ર. વેલકમ ટુ સંજીવ કપૂર ખજાના. હું અમીશા. આજે હું આપ સૌ માટે જૈન રેસિપીનો ખજાનો લઈને આવી છું. આજે આપણે અહીંયા બનાવશું જૈન ઊંધિયું. શિયાળાની ઋતુ આવે એટલે માર્કેટમાં ચારે બાજુ લીલા શાકભાજી ને ફ્રૂટ જોવા મળે છે. શાકભાજીનું નામ હોય એટલે આપણને ઊંધિયું તો પહેલાં જ યાદ આવે, કેમ કે આ જે એક સિઝન છે જેમાં તુવેરના દાણા, લીલવા, જે બધું આપણને અહીંયા ઠંડીની સિઝનમાં જ જોવા મળે છે, જે આ બધા શાક આપણને બારે મહિના જોવા મળતા જ નથી. આપણે અહીંયા જૈન ઊંધિયું બનાવવા માટે સામગ્રીમાં લાગશે, ઊંધિયાનું જે શાક છે એમાં છે લીલવા, તુવેરના દાણા, સુરતી પાપડી, આપણી વાલોર પાપડી, ટિંડોળા, કાચા કેળા, વટાણા, ફણસી, આ બધા જ શાક આપણે અહીંયા બાફીને તૈયાર રાખ્યા છે. બારીક કાપેલા ટામેટા, ઠિયા બનાવીને નાખવા માટેની અંદર મેથી, કોથમીર, ચનાનો લોટ, બારીક વાટેલા લીલા મરચાં, તલ, અજમો, ખાવાનો સોડા, લાલ મરચું, હળદર, ગરમ મસાલો, સાકર, મીઠું. ઊંધિયું બનાવવા માટે તેલ. ઊંધિયું બનાવવા માટે આપણને લાગશે, પહેલાં તો આપણે અહીંયા મુઠિયા બનાવી લઈએ. તો મુઠિયા બનાવવા માટે આપણે એની માટે લાગશે ચણાનો લોટ. એની અંદર આપણે લઈશું થોડા મેથી, કેમ કે આ મેથીના મુઠિયા છે. એની અંદર થોડું સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું, થોડો ખાવાનો સોડા જેનાથી મુઠિયા સોફ્ટ થાય, અને એની અંદર થોડું મૂળ નાખશું. આ મિશ્રણને આપણે મિક્સ કરી લઈશું અને હલકા હાથથી પાણી નાખીને લોટ બાંધશું. આ આપણો મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે. આપણે નાના નાના ગોળા તૈયાર કરે ત્યાં સુધી એ બીજી બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ રીતે આપણે નાના મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. આ આપણે મુઠિયા તૈયાર થઈ ગયા છે અને હવે આપણું તેલ પણ અહીંયા ગરમ થઈ ગયું છે. આપણે મુઠિયા તેલમાં નાખી દઈશું. આ આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. આપણા મેથીના મુઠિયા અહીંયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઊંધિયું બનાવવાની તૈયારી કરશું. પેનમાં આપણે તેલ લઈ લઈશું. આપણું તેલ ગરમ થાય છે. આપણે એની અંદર જે અજમો છે એ આ રીતે હાથમાં લઈને એને વાટીને એમાં નાખશું, જેનાથી અજમાની પ્રોપર ફ્લેવર આવી જાય. હવે આપણે એની અંદર આ બારીક કાપેલા ટામેટા લઈશું. એની અંદર આપણે થોડા તલ નાખશું, હળદર પાવડર, લાલ મરચું, ગરમ મસાલો, બારીક વાટેલા લીલા મરચા પણ થોડા નાખશું, થોડી સાકર નાખશું આપણે એમાં, સ્વાદ પ્રમાણે મીઠું. આપણો બધો જ મસાલો એની અંદર નખાઈ ગયો છે. હવે આપણે એને થોડું હલાવી લઈશું. હવે આપણે જે આ બધા શાકભાજી બાફીને રાખ્યા છે એ પણ આપણે એની અંદર લઈ લઈશું. ને આપણે જે મુઠિયા બનાવ્યા છે એ પણ એની અંદર નાખી દઈશું, તાકે જે શાકમાં મસાલો એકરસ થાય એની સાથે મુઠિયા પણ એકરસ થઈ જાય. સુગંધ આવવા માંડી ને, આપણું ઊંધિયું પણ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો ત્યાં સુધી આપણું તેલ પણ પ્રોપર ઉપર આવી ગયું છે. હવે આપણે એની અંદર થોડી કોથમીર નાખી દઈશું અને એને હલાવી લઈશું. આ આપણું જૈન ઊંધિયું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક ડીશમાં સર્વ કરી લઈશું.
આ આપણું જૈન ઊંધિયું તૈયાર થઈ ગયું છે. ઠંડીની સિઝન છે, બધા જ શાકભાજી મળે છે. ખૂબ જ ન્યુટ્રિશન અને ખૂબ જ વિટામિન અને પ્રોટીનથી ભરપૂર આ શાક આપણને આ સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપ સૌ પણ ઘરમાં આ ઊંધિયું બનાવશો.